अबड़ा तालुकामां 50% शिक्षकोनी घट छे। आवी परिस्थितिमां सरकार अन्य कामगीरी न सोंपे ते सबबे आवेदनपत्र पाठव्युं। નલિયાથી મારા પ્રતિનિધિ હેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ। પ્રાથમિક શિક્ષક મહાસંઘ અબડાસા દ્વારા બિનશૈક્ષણિક કામગીરીમાંથી મુક્તિ આપવાના હેતુ સાથે પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું। હાલ જિલ્લા તાલુકા ફેર શિક્ષકોની બદલી થતાં 50% એકમો ખાલી પડ્યા છે। બિનશૈક્ષણિક કામગીરીમાં શિક્ષકો જોડાયેલા રહેતા હોવાથી શિક્ષણ પર માઠી અસર પડી રહી છે। આવી પરિસ્થિતિમાં B.L.O.ની કામગીરીમાંથી મુક્તિ આપવા માટેની રજૂઆત કરવામાં આવી છે। અબડાસાના મોટાભાગના શિક્ષકોની બદલી થયેલ છે। તાલુકા ફેરમાં 127 અને જિલ્લા ફેરમાં 65 શિક્ષકોની બદલી થઈ છે। હવે શાળામાં 50% સ્ટાફ છે, પરિણામે કામગીરીનું ભારણ વધી રહ્યું છે। આવી પરિસ્થિતિમાંથી અન્ય કામગીરીમાંથી મુક્તિ આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી। પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રામસંઘજી જાડેજા, BRC લખધીરસિંહ જાડેજા, નલિયા ગ્રુપ શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ ગઢવી, બુટ્ટા ગ્રુપ શાળાના આચાર્ય અરવિંદભાઈ જોશી સહિતના લોકો ઉપસ્થિત રહી તેમની ઉપસ્થિતિમાં આ આવેદનપત્ર પ્રાંત અધિકારી રાઠોડને આપવામાં આવ્યું હતું। મહાસંઘ છે એ લોકો દ્વારા શિક્ષકોની મોટા પાયે બદલી થયા બાદ એમને શિક્ષણની કામગીરીમાં ભારણ વધ્યું એ બદલની રજૂઆત કરી છે અને BLOમાંથી મુક્તિ આપવામાં આવે એ પ્રકારની રજૂઆત કરી છે। પરંતુ મેં સમયાંતરે જે પ્રમાણે નિયમ અનુસાર બદલીઓ કરવાની થતી હોય છે અમે કરતા રહીશું। હાલમાં જે આપણે હાઉસ ટુ હાઉસની જે કામગીરી ચાલુ છે જેમાં BLO દરેક ઘરે જઈ અને તમામ મતદારોનું એક વેરિફિકેશન કરે છે, કોઈ એબસેન્ટ હોય, ગેરહાજર હોય, શિફ્ટેડ હોય, મૃત્યુ પામ્યા હોય અથવા તો કોઈ 18-19 વર્ષના જે નવા પ્રોસ્પેક્ટિવ મતદારો જે મતદાર યાદીમાં આવી શકતા હોય તે પ્રકારની કામગીરી હાલ ચાલુ હતી। આપણે હાઉસ ટુ હાઉસની કામગીરી પૂર્ણ થયા બાદ આમની જે રજૂઆતો હશે અને જે વ્યાજબી રજૂઆતો હશે જ્યાં કોઈની પાસે છે કામગીરી ઉપરાંત વહીવટી કામગીરી તેમજ ઘણા સમયથી તે લોકો ચાલુ હોય તો તેવામાં ચોક્કસપણે અમે નેશનલાઇઝ કરી વિચારીશું। રામસંઘજી જાડેજા, અધ્યક્ષ કચ્છ જિલ્લા શૈક્ષિક મહાસંઘ, આજે અબડાસા યુનિયન સાથે પ્રાંત અધિકારી આપણે રાઠોડ સાહેબ પાસે મળવાનું થયું। રાઠોડ સાહેબ ફક્ત અબડાસા પ્રાંત અધિકારી નહીં પણ કચ્છ જિલ્લા ચૂંટણી નાયબ ચૂંટણી અધિકારી છે, ત્યારે કચ્છમાં ખાસ કરીને અબડાસામાં 170 તાલુકા ફેર થતી હોય અને 70 જણા ફક્ત જિલ્લા ફેર થતી હોય તો 191 શિક્ષકો જ્યારે બદલી ગયા છે ત્યારે BLOની કામગીરી પણ અત્યારે શિક્ષકો સંભાળે છે, અબડાસામાં હોય કે કચ્છમાં 50%નું મહેકમ રહ્યું છે ત્યારે શિક્ષણ અમારું જે શૈક્ષિક મહાસંઘ છે, યુનિયન છે, એ રાષ્ટ્રવાદી વિચારધારાને વળેલો યુનિયન છે। અમે અમારા હકો સાથે શિક્ષણને જોતા હોઈએ છીએ કે શિક્ષણને ક્યાં શાળામાં વિદ્યાર્થીઓને ક્યાં આંચ ન આવે એ બાબતે આજે પ્રાંત અધિકારી સાહેબને મળવાનું થયું। એમને અમે રજૂઆત કરી છે કે 50%નું મહેકમ થઈ ગયું છે, તમે બીજી કેડર ઘણી બધી છે, 18 કેડર છે, તલાટી છે, બીજી અનેક કેડરો છે અથવા એના માટે સ્પેશિયલ બીજી ભરતી કરો પણ શિક્ષણના ભોગે શિક્ષકોને BLOની કામગીરીમાંથી મુક્ત કરો। જો આ BLO હજુ પણ જો આ કામગીરી કરતા રહેશે, વારંવાર એમને નલિયા મિટિંગમાં આવવું, ગામમાં જઈ જઈને સર્વે કરવા અને એક તો શિક્ષકોની ઘટ છે તેનાથી શિક્ષણ પણ ખોરંભાય છે। અમારી રજૂઆત છે વહેલી તકે અમને BLOમાંથી મુક્તિ આપો। બીજું કે CRCOને પણ 4 CRCOને BLO તરીકેની જે બીજી જવાબદારી છે એમને પણ BLOમાંથી મુક્ત કરો અને વધારે પડતી એના માટે કોઈ બીજી સરકાર કોઈ કેડરમાં બીજી એની ભરતી થતી હોય એ કરો પણ અમારે હવેથી BRC કોઈ BLO ખરેખર કામગીરીમાંથી જરા ગુણો ઉતરે શૈક્ષણિક કાર્યમાં તો એના ઉપર નોટિસ ફરકાવવામાં આવે છે, જેના એ રજૂઆત શિક્ષકો ક્યાં જાય એ યુનિયન પાસે આવે છે અને અમારી પણ એક ફરજ બને છે કે અમને આજે મંથન કરતાં એવું જાણવા મળ્યું છે રાજ્ય લેવલે કે BLO એક શિક્ષણમાં અડચણરૂપ છે, માટે BLOમાંથી મુક્તિ આપે। જય